હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અયોધ્યાના રામ મંદિર વિશે માહિતી મેળવશું. અયોધ્યા ઉત્તર પ્રદેશમાં સરયુ નદીના કિનારે આવેલું છે, જેનું પ્રાચીન નામ ફૈઝાબાદ હતું. જ્યાં યુદ્ધ ના થાય એટલે અયોધ્યા. અયોધ્યાનું આ મંદિર 491 વર્ષ પહેલાં હતું, જે મુઘલ સામ્રાજ્યના શાસક બાબરે તેનો નાશ કર્યો અને ફરી આ મંદિરનું હવે નિર્માણ થવા જઈ રહ્યું છે. સરયુ નદીના કિનારે 400 કરોડની ભગવાન શ્રી રામની મૂર્તિનું નિર્માણ થશે. અયોધ્યાના રામ મંદિરનો નિર્ણય 9 નવેમ્બર 2019માં લેવામાં આવ્યો હતો, જે હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના પક્ષે લેવાયો હતો. આ નિર્ણય માટેની સુનવાઈ 40 દિવસ સુધી ચાલી હતી. આ નિર્ણય 5 જજની બેચે સંભાળ્યો હતો, જેમાં રંજન ગોગોઈ, ડીવાય ચંદ્રચૂડ, શરદ અરવિંદ બોબડે, અશોક ભૂષણ, અબ્દુલ નાઝીરનો સમાવેશ થાય છે. રંજન ગોગોઈ એ ભારતના પૂર્વ ચીફ જસ્ટિસ હતા. અરવિંદ બોબડે એ હાલના ચીફ જસ્ટિસ છે. અયોધ્યાનું આ મંદિર 280 ફીટ પહોળાઈ, 300 ફીટ ઊંચાઈ ધરાવે છે અને મંદિરના શિખરની ઊંચાઈ 161 ફૂટ છે. આ મંદિર 2.77 એકર જમીનમાં નિર્માણ થશે અને મસ્જિદ માટે 5 એકર જમીન આપવામાં આવી છે. મિત્રો, મહત્વના પ્રશ્નો હું તમને છેલ્લે કરાવી દઈશ. મંદિરના નિર્માણ માટે 1,75,000 ઘનફૂટ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં ચાંદીની ઈંટ પાયામાં મૂકવામાં આવશે. એક ચાંદીની ઈંટમાં લગભગ 7 કિલો ચાંદીનો વપરાશ કરવામાં આવ્યો છે. મંદિરનું મોડલ 30 વર્ષ પહેલાં જ ચંદ્રકાંત સોમપુરાએ બનાવ્યું હતું, જેની ડિઝાઇન અષ્ટકોણ છે. રામ મંદિરના ભૂતળમાં રામલલા બિરાજમાન થશે અને પ્રથમ તળમાં રામ દરબારનું ચિત્ર હશે. 951 મંદિરોનું પવિત્ર જળ માટીનું પૂજન કરી અયોધ્યા અર્પણ કરવામાં આવ્યું. રામ મંદિરના નિર્માણ માટે 500થી વધુ સભા યોજવામાં આવી હતી. 5 ઓગસ્ટે અયોધ્યાના રામ મંદિરનું ભૂમિપૂજન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તકે કરવામાં આવ્યું. એક વાત યાદ આવી. શિકાગોની ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદ, કે જેનું મૂળ નામ નરેન્દ્ર જ હતું, તેને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી. એ જ રીતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિરનો શિલાન્યાસ કરીને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી. હવે આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જોઈએ. અયોધ્યા ક્યાં અને કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ અને સરયુ નદીના કિનારે. ક્યાં મુઘલ શાસકે રામ મંદિરનો નાશ કર્યો? તો બાબર. રામ મંદિરનો અંતિમ નિર્ણય ક્યારે આવ્યો? તો જવાબ આવશે 9 નવેમ્બર 2019. મંદિરના નિર્માણ માટે કેટલા પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો 1,75,000. મંદિરના નિર્ણય માટેની સુનવાઈ કેટલા દિવસ ચાલી હતી? તો જવાબ આવશે 40 દિવસ. મંદિરના નિર્માણ માટે કેટલી સભા યોજાઈ હતી? તો 500થી વધુ. મંદિરની ડિઝાઇન કેવી છે? તો જવાબ આવશે અષ્ટકોણ. ચાંદીની ઈંટમાં કેટલા ચાંદીનો વપરાશ થયો? તો 7 કિલો. 5 ઓગસ્ટ શા માટે ઐતિહાસિક દિવસ ગણાય છે? તો આ દિવસે જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ હટાવાઈ હતી અને આ જ દિવસે રામ મંદિરનો શિલાન્યાસ થયો હતો. તેથી 5 ઓગસ્ટ એ ઐતિહાસિક દિવસ ગણાય છે. આ ખાસ યાદ રાખવું. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સ ઉપર કોમેન્ટ કરો. જય શ્રી રામ.